चलाला मामलतदार ने सफाई गटर अने पानी नी परिस्थिति अंगे चेम्बर प्रमुख पालिकाना पूर्व उप प्रमुख द्वारा रजूआत करवामां आवी हती। चलालामां छेल्ला 12 दिवसथी सफाई गटर अने पानी नी परिस्थिति खूब ज विषम बनती जाय छे, त्यारे जे विस्तारमां सौथी वधु मुश्केली छे તે વિસ્તારમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેન્દ્રભાઈ, પાલિકાના પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ સૌજીભાઈ અને પાલિકાના સભ્ય જંબુભાઈએ મામલતદાર અને ઇન્ચાર્જ ચીફ ઓફિસરને સ્થળ પર રૂબરૂ બોલાવી સફાઈ ગટર અને પાણીની પરિસ્થિતિ અંગે વાકેફ કર્યા હતા અને કહ્યું હતું આવી સ્થિતિ ચલાલામાં પ્રથમવાર થઈ છે। ચલાલા એ ભાજપનો ગઢ છે અને રહેશે, ત્યારે પંચાયત થી લઈ દિલ્હી સુધી ભાજપનું શાસન છે, જે નિર્ણયો લેવાય છે તેમાં ફેરફાર કરવો જોઈએ। ડોર ટુ ડોર કલેક્શન કરતા વાહનોના ડ્રાઈવરને તેમજ પાણી પુરવઠાના પ્લમ્બરોને છૂટા કરવાથી હાલ ડહોળું પાણી આવે છે। 2019માં સ્ટાફનું જે સેટઅપ હતું તે જ સેટઅપ 2023માં હોવું જોઈએ। મામલતદાર અને ઇન્ચાર્જ ચીફ ઓફિસરને રજૂઆત સમયે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેન્દ્રભાઈ, પાલિકાના પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ સૌજીભાઈ અને પાલિકાના સભ્ય ચંપુભાઈ સહિતના આગેવાન જોડાયા હતા। જયરાજભાઈ, આજે મીટિંગ હતી મામલતદાર સાહેબ નગરપાલિકામાં, શું કહેશો? જયદાન મહારાજ, હું જયરાજ વાળા, ઉપપ્રમુખ ચલાલા નગરપાલિકા। આજે છેલ્લા 12 દિવસથી ચલાલાની જે સ્થિતિ, સફાઈ, ડ્રેનેજ ગટર અને છેલ્લા 2 દિવસથી પાણીની પણ જે પરિસ્થિતિ થઈ છે, એના માટે આજે વહીવટદાર શ્રી મામલતદાર સાહેબ અને ચાર્જમાં રહેલ ચીફ ઓફિસર શ્રી ચૌહાણ સાહેબને અહીંયા રૂબરૂ બોલાવી એમને આખી હકીકતથી વાકેફ કર્યા હતા કે ચલાલાની આ સ્થિતિ, આ દાન મહારાજની તપોભૂમિ હોય, આઝાદી પછી આવી સ્થિતિ પ્રથમવાર થઈ છે અને વહીવટદાર શાસનમાં થઈ છે। ચલાલા એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ હતો, ગઢ છે અને કાયમી ગઢ રહેવાનો છે। તો જ્યારે આજે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો જે આજે અહીંયા નિર્ણયો થયા છે એમાં ફેરવિચારણા કરવી, 14 જે કામ કરતા લોકો હતા એમને, એમાં ડ્રાઈવરો હતા, ડોર ટુ ડોર કલેક્શન વાહનોના ડ્રાઈવરો, પાણી પુરવઠાના પ્લમ્બરો, ફિલ્ટર પ્લાન્ટના ઓપરેટરો, એમને છૂટો કરતા પાણી પણ ડોળું આવે છે, સફાઈની પણ જે સમસ્યા થઈ છે, ત્યારે ચીફ ઓફિસરશ્રીને જે માહિતીઓ છે એમને જે માહિતી આપવામાં આવી હતી, સ્ટાફ વધારાનો ભરવામાં આવ્યો છે। તો આ જે મારી પાસે માહિતી છે કે 2019 ડિસેમ્બરમાં જેટલો સ્ટાફનું સેટઅપ હતું તો 2023માં પણ આજે એ સ્ટાફનું ઓફિસ અને પાણી પુરવઠામાં સેટઅપ છે। તો આજે એમને પણ અમે વિનંતી કરી છે કે આપ આવો, એક મીટિંગ બોલાવો આગેવાનોની, કર્મચારીઓની, અને આનો વહેલી તકે રસ્તો નીકળે એના માટે સૌ સાથે મળી પ્રયત્ન કરીએ। આજે અમારી સાથે રજૂઆત કરવામાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ, રમેશભાઈ સૌજીભાઈ, પૂર્વ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી, નગરપાલિકાના સભ્ય ચંપુભાઈ સહિતના આગેવાનો પણ જોડાયા હતા અને ચલાલાની આ સ્થિતિ તો બિલકુલ ચલાવી ન લેવાય, વહેલી તકે આનું નિરાકરણ થાય અને સોલ્યુશન થાય એ માટેની પ્રયત્ન છે। આવતીકાલે 3 કલાકે નગરપાલિકા કર્મચારીઓ સાથે અને આગેવાનો સાથે પણ મીટિંગ કરવાનું મામલતદાર સાહેબને કીધેલું છે કે એમાંથી કંઈક રસ્તો